ટી20 ક્રિકેટ વર્લ્ડ કપ 2021માં આખરે ભારતે મેચ જીતી છે. અફઘાનિસ્તાન સામેના વિજય બાદ ભારતની આશા હજુ જીવંત છે. આ મેચની જીત બાદ તે સેમિફાઇનલમાં ક્વોલિફાય તો નથી થયું, પરંતુ હજુ ભારતને કેટલાક સંજોગો આધારિત શક્યતા દેખાઈ રહી છે. ભારતને હજુ પણ બાકી રહેલી બંને મેચ જીતવી પડશે. બુધવારે અબુધાબીમાં રમાયેલી મેચમાં વિરાટ કોહલીની ટીમે અગાઉની બે મેચમાં કરેલી ભૂલો સુધારી લીધી હતી, તો આ વખતે ટીમની પસંદગી કે બેટિંગ ક્રમમાં પણ જે ફેરફાર કરાયા તે સફળ રહ્યા હતા. તો આ વિડીયોમાં જોઈશું કે હજુ ભારત સેમિફાઇનલમાં જઈ શકે, ભારતને બે મેચ જીતવા સિવાય હજુ કયા ફેક્ટર્સ પર આધાર રાખવો પડે, ભારત સેમિફાઇનલમાં કઈ રીતે પહોંચી શકે. ટી20 વર્લ્ડ કપમાં બુધવારે અફઘાનિસ્તાન સામેના ભવ્ય વિજય છતાં ભારતીય ટીમ સામે ટુર્નામેન્ટમાંથી બહાર થઈ જવાનું જોખમ હજુ ટળ્યું નથી. આ વિજયથી ભારતને આગામી મેચમાં નેટ રન રેટ જાળવી રાખવામાં મદદ મળી શકે છે. તેમ છતાં ભારતે હજુ આવનારી બંને મેચ જીતવી ફરજિયાત છે. ભારતને હવે 5 નવેમ્બરે સ્કોટલેન્ડ અને 8 નામીબિયા સામે રમવાનું છે. આ બંને મેચમાં જીત્યા બાદ પણ ભારતે ખાસ કરીને ન્યૂઝીલેન્ડ અને અફઘાનિસ્તાનની મેચોના પરિણામ પર નજર રાખવાની રહેશે. પાકિસ્તાન આ ગ્રુપમાંથી સેમિફાઇનલ માટે ક્વોલિફાય થઈ ગયું છે, જ્યારે અફઘાનિસ્તાન અને ન્યૂઝીલેન્ડ 4-4 પોઈન્ટ્સ ધરાવે છે. આ બંને ટીમને સામસામે રમવાનું બાકી છે, જ્યારે કીવી ટીમને તો નામીબિયા સામે પણ રમવાનું બાકી છે. આ સંજોગોમાં ન્યૂઝીલેન્ડના પરિણામો ભારતને અસર કરતા રહેશે. અફઘાનિસ્તાન સામે જીત બાદ ભારત ગ્રુપ 2માં 3 મેચમાં 1 જીત અને 2 હાર સાથે 0.073 રન રેટ સાથે 4થા સ્થાન પર છે. ન્યૂઝીલેન્ડ 3 મેચમાં 2 જીત અને 1 હાર બાદ 4 પોઈન્ટ સાથે 0.816 રન રેટ સાથે 3જા સ્થાન પર છે. હવે ભારતના પક્ષમાં ગણિતે છે કે જો અફઘાનિસ્તાન ન્યૂઝીલેન્ડને હરાવે તો તેના 6 પોઈન્ટ થશે. એ બાદ ન્યૂઝીલેન્ડ જો પોતાનો છેલ્લો મેચ જીતી જાય તો તેના પણ 6 પોઈન્ટ થશે, જે બાદ ભારતીય ટીમ પોતાના બંને મેચ જીતી જાય તો તેના પણ 6 પોઈન્ટ થઈ જશે. બસ આ એક જ સંભાવના ભારત માટે રહેલી છે. એ સિવાય ભારતે બંને મેચ ખૂબ મોટા અંતર સાથે જીતવી પડશે, જેથી તેની નેટ રન રેટ બાકી બંને ટીમ કરતા વધારે સારી રહે. એટલે ભારતે એક જ આશા પર રાહ જોવાની છે કે અફઘાનિસ્તાન ન્યૂઝીલેન્ડને હરાવી દે.